हेलो फ्रेंड्स, आपणे आना આગળના સેશનમાં આજે થિયોરમ દેખ્યું હતું, ધ ઓર્ડર સેટ આર હેઝ ધ લીસ્ટ અપર બાઉન્ડ પ્રોપર્ટી. હવે આ થિયોરમ આપણે આના આગળના સેશનમાં હાફ હતો, હજુ આપણે એક પાર્ટ પ્રૂફ કરવાનો બાકી છે, તો એ આપણે આજે અત્યારના સેશનમાં જોઈશું. તો આને આપણે એ પ્રૂફ કરતાં પહેલાં આપણે આ જે આગળનો પાર્ટ જે પ્રૂફ કર્યા છે એ એકવાર જોઈ લઈએ, કેમ કે આગળના જે પાર્ટ અહીંયા પ્રૂફ કર્યા છે એ જોઈએ અને પછી આપણો જે પાર્ટ બાકી છે એ આપણે જોઈએ. તો આપણું સ્ટેટમેન્ટ શું હતું કે પ્રૂફ ધેટ ધ ઓર્ડર સેટ આર હેઝ ધ લિસ્ટ અપર બાઉન્ડ પ્રોપર્ટી. હવે આ જે ઓર્ડર સેટ છે એની પાસે શું હશે, લિસ્ટ અપર બાઉન્ડ પ્રોપર્ટી, આપણે એ પ્રૂફ કરવાનું છે. તો પ્રૂફમાં આપણે પહેલાં જોયું કે આપણે લિસ્ટ અપર બાઉન્ડ પ્રોપર્ટીઝ, તો આપણને ખબર જ છે કે લિસ્ટ અપર બાઉન્ડ પ્રોપર્ટી ક્યારે થશે, જ્યારે કોઈ બી સેટ લઈશું એ સેટ શું હશે, સબસેટ આર હશે. હવે મેં અહીંયા સેટ કયું લીધો, એ તો એ સબસેટ આર, એ ઇઝ નોન એમ્પ્ટી અને એ ઇઝ બાઉન્ડેડ અબવ. હવે આ ત્રણ જ્યારે કન્ડિશન થશે તો ત્યાં તો શું થશે, સુપ્રીમમ એક્ઝિસ્ટ થશે, મીન્સ એની લિસ્ટ અપર બાઉન્ડ એક્ઝિસ્ટ થશે. તો એ જે એ શું કહેવાશે, એની લિસ્ટ અપર બાઉન્ડ પ્રોપર્ટી. તો હવે એના પરથી આપણે શું લીધું, અહીંયા સેટ એ લીધો, તો એ સબસેટ આર, એ ઇઝ નોન એમ્પ્ટી એન્ડ એ ઇઝ બાઉન્ડેડ અબવ. હવે એ ઇઝ બાઉન્ડેડ અબવ હશે તો એની અપર બાઉન્ડ એક્ઝિસ્ટ થશે, કેમ કે આપણે આગળ દેખ્યું હતું કે જો બાઉન્ડેડ અબવ હશે તો એમાં અપર બાઉન્ડ એક્ઝિસ્ટ થશે અને બાઉન્ડેડ બિલો હશે તો એમાં લોઅર બાઉન્ડ એક્ઝિસ્ટ થશે. હવે અહીંયા બાઉન્ડેડ અબવ છે, મીન્સ એમાં કોઈ બી અપર બાઉન્ડ એક્ઝિસ્ટ થશે. તો આપણે ત્યાં હુમે કયા એક્ઝિસ્ટ કર્યા, અહીંયા બીટા લીધા, તો અહીંયા બીટા એક્ઝિસ્ટ થશે, તો આ બીટા એ શું થશે, એની અપર બાઉન્ડ થશે. તો આપણે મેં અહીંયા શું લીધું, સિન્સ એ ઇઝ બાઉન્ડેડ અબવ સો ધેર એક્ઝિસ્ટ બીટા બિલોંગ્સ ટુ આર સચ દેટ બીટા ઇઝ એન અપર બાઉન્ડ ઓફ એ. હવે મેં એક સેટ ડિફાઇન કર્યું જેનું નામ આપ્યું ગામા. એ સેટમાં મેં કેવા એલિમેન્ટ લીધા, તો એમાં મેં યુનિયન ઓફ આલ્ફા, વેર આલ્ફા બિલોંગ્સ ટુ એ, કે જેમાં જે મેં અહીંયા જે આલ્ફા લીધો એ આલ્ફા શેમાંથી લીધો છે, એમાંથી લીધો, અને એનું જે યુનિયન કરીશ આલ્ફાનું એ બધા એલિમેન્ટ મેં લીધા આ સેટમાં, અને એ સેટને મેં નામ આપી દીધું ગામા. તો હવે મેં અહીંયા ગામા સેટ એક નવો ડિફાઇન કર્યો છે. તો હવે આપણે પ્રૂફ કરવાનું શું રહેશે, તો હવે આપણે પ્રૂફ કરીશું કે આ જે ગામા છે એને બી શેમાં આપણે બતાવવા પડશે, આરમાં બતાવવા પડશે. અને જો ગામા આપણે આરમાં બતાવીશું, મીન્સ કે ગામા ધેર ફોર ગામા ઇઝ અ કટ. તો હવે આપણે શું પ્રૂફ કરવાનું રહ્યું, આ આપણે એક પાટા અને આપણી પાસે લિસ્ટ અપર બાઉન્ડ પ્રોપર્ટી આપણે બતાવવાની છે. તો એના માટે ત્યાં જો લિસ્ટ અપર બાઉન્ડ પ્રોપર્ટી હશે તો સુપ્રીમમ એક્ઝિસ્ટ થશે જ, તો સુપ્રીમમ ઓફ એ ઇઝ ઇક્વલ ટુ ગામા. હવે આપણે આ બંને પાર્ટ પ્રૂફ કરવાના છે. તો એના માટે આપણે પહેલો પાર્ટ તો પ્રૂફ કરીને જોઈ લીધો, જેમાં શું હતું, ગામા ઇઝ અ કટ. આપણે શું પ્રૂફ કર્યું, ગામા એ કટ હશે તો ગામા બિલોંગ્સ ટુ આર થશે. તો હવે ગામા ઇઝ અ કટ પ્રૂફ કરવા માટે, કટમાં આપણે દેખ્યું હતું કે કટ પ્રૂફ કરવા માટેની ત્રણ પ્રોપર્ટીઝ હતી, આ ત્રણ પ્રોપર્ટીઝ સેટિસ્ફાય થશે તો એ કટ કહેવાશે. તો જેમાં આપણે જોયું હતું કે ગામા ઇઝ નોન એમ્પ્ટી એન્ડ ગામા ઇઝ નોટ ઇક્વલ ટુ ક્યુ. હવે ઇફ બીજી જે પ્રોપર્ટી હતી એમાં શું જોયું કે ઇફ પી બિલોંગ્સ ટુ ગામા એન્ડ ક્યુ બિલોંગ્સ ટુ ક્યુ, તો ક્યુ બિલોંગ્સ ક્યુ લેસ ધેન પી ધેન ક્યુ બિલોંગ્સ ટુ ગામા થશે. અને ત્રીજી પ્રોપર્ટી જે હતી કે ક્યુ બિલોંગ પી બિલોંગ્સ ટુ ગામા ધેન ધેર આર બિલોંગ્સ ટુ ગામા સચ ધેટ પી લેસ ધેન આર થશે. હવે આ ત્રણ પ્રોપર્ટીઝ આપણે પ્રૂફ કરવાની છે. તો આપણે એના માટે આપણે પહેલી પ્રોપર્ટી પહેલાં જોઈ કે એનો પાર્ટ વન, અહીંયા જે પાર્ટ વન છે એમાં બી કેટલા પાર્ટ થશે, ત્રણ પાર્ટ થશે, અને પછી આપણે પાર્ટ ટુ પ્રૂફ કરીશું. આપણે પાર્ટ ટુ અત્યારે પ્રૂફ કરવાનો બાકી છે. આ પાર્ટ વન આપણે જોઈ લીધો, તો એ આપણે જોઈ લઈએ કે ગામા ઇઝ અ કટ જે પ્રૂફ કર્યું, તો એમાં પહેલાં ગામા ઇઝ નોન એમ્પ્ટી અને ગામા ઇઝ નોટ ઇક્વલ ટુ ક્યુ બતાવવાનું છે. તો એના માટે આપણે પાર્ટ વન જોયું કે એમાં મેં શું લીધું, પહેલાં આપણને એ ઇઝ નોન એમ્પ્ટી આપેલું છે, તો અહીંયા મેં લીધું કે સિન્સ એ ઇઝ નોન એમ્પ્ટી સો, જો એ ઇઝ નોન એમ્પ્ટી હશે તો એમાં કોઈ એલિમેન્ટ તો હોવાનું જ, તો એને મેં શું નામ આપ્યું, એમાં મેં શું લઈ લીધું, આલ્ફા ઝીરો. તો એ આલ્ફા ઝીરો શેમાં હશે, એમાં હશે. હવે આ જે આલ્ફા ઝીરો એમાં હશે, અને અહીંયા શું છે કે એ સબસેટ આર છે જ, જો એ સબસેટ આર હશે અને આલ્ફા ઝીરો એમાં હશે તો આલ્ફા ઝીરો એ આરમાં બી બિલોંગ કરશે. તો આપણે લખ્યું આલ્ફા ઝીરો બિલોંગ્સ ટુ આર, અને આલ્ફા ઝીરો ધેર ફોર આલ્ફા ઝીરો બિલોંગ્સ ટુ આર, તો આલ્ફા એ શું થશે, આલ્ફા ઝીરો ઇઝ અ કટ થશે. ધેર ફોર, કેમ કે અહીંયા શું છે, ગામા બિલોંગ્સ ટુ આર, ધેર ફોર ગામા ઇઝ અ કટ. એ જ રીતે આલ્ફા ઝીરો બિલોંગ્સ ટુ આર, ધેર ફોર આલ્ફા ઝીરો ઇઝ અ કટ. નાવ આલ્ફા ઝીરો ઇઝ નોન એમ્પ્ટી, દેન અહીંયા આલ્ફા ઝીરો શું થશે, સબસેટ ગામા થશે.
કેમ કે અહીંયા શું છે આલ્ફા ઝીરો આરમાં છે અને ગામા બી શું છે બિલોંગ્સ ટુ આર, તો અહીંયા આલ્ફા ઝીરો સબસેટ ગામા, ધેર ફોર ગામા ઇઝ નોન એમ્પ્ટી. કેમ ગામા નોન એમ્પ્ટી કેમ લીધા, કેમ કે આપણે રીઝનમાં લખ્યું કે આલ્ફા ઝીરો નોન એમ્પ્ટી છે તો ગામા બી શું થશે નોન એમ્પ્ટી થશે. હવે આપણે ક્યુમાં બતાવવાના છે તો પહેલાં બીટા ઇઝ અપર બાઉન્ડ, બીટા અપર બાઉન્ડ હશે એનો મતલબ કે આલ્ફા લેસ દેન બીટા થાય તો આ બીટા અપર બાઉન્ડ કહેવાશે. હવે આલ્ફા લેસ દેન બીટા તો આલ્ફા એને આપણે લખી શકીએ, એનું યુનિયન બી લઈએ તો બી શું થશે લેસ દેન બીટા, મીન્સ કે યુનિયન ઓફ આલ્ફા આપણે શું લીધું ગામા લીધા તો ગામા લેસ દેન બીટા, યા ગામા એ શું થશે ઇઝ અ પ્રોપર સબસેટ ઓફ બીટા. હવે આપણે ક્યુ નોટ ઇક્વલ ટુ, મીન્સ આપણે ગામા ઇઝ નોટ ઇક્વલ ટુ ક્યુ બતાવવાના છે, તો હું એક અહીંયા ક્યુ એક્ઝિસ્ટ કરીશ કે ક્યુ એક્ઝિસ્ટ કરીશ ક્યુમાં અને ક્યુ એ શુંમાં હશે બીટામાં હશે, તો ક્યુ એ બીટામાં હશે તો ગામામાં તો નહીં જ હોય, તો ક્યુ ઇઝ નોટ બિલોંગ્સ ટુ ગામા, ગામામાં નહીં હોય એનો મતલબ કે ગામા ઇઝ નોટ બિલોંગ્સ ટુ ક્યુ, કેમ કે ક્યુ એ ગામામાં નહીં હોય અને ક્યુ એ શેમાં છે ક્યુમાં છે એનો મતલબ કે અહીંયા જે ગામા હશે એ ક્યુમાં પણ નહીં હોય. તો આ જે પહેલી કન્ડિશન જે પ્રોપર્ટી હતી એ તો આપણે પ્રૂફ કરી લીધી. એના પછી આપણે પ્રોપર્ટી ટુ એન્ડ થ્રી, તો બીજી પ્રોપર્ટીમાં આપણે જોયું કે p બિલોંગ્સ ટુ ગામા એન્ડ q બિલોંગ્સ ટુ q સચ દેટ q લેસ દેન p. તો હવે આપણે પ્રૂફ શું કરવાનું હતું કે q ઇઝ ઓલ્સો બિલોંગ્સ ટુ ગામા એ પ્રૂફ કરવાનું છે. તો એના માટે આપણે આજે p બિલોંગ્સ ટુ ગામા આપેલું જ છે અને ગામા આપણે શું લીધા યુનિયન ઓફ આલ્ફા. તો હવે હું એક અહીંયા આમાંથી એક એક્ઝિસ્ટ કરું આલ્ફા વન, તો આમાંથી એક આલ્ફા વન એક્ઝિસ્ટ થશે એ શેમાં થશે એમાંથી થશે. તો આ જે p હશે એ બી શેમાં થશે આલ્ફા વનમાં થશે, કેમ કે p બિલોંગ્સ ટુ ગામા છે અને ગામાએ શું લીધેલું છે યુનિયન ઓફ આલ્ફા, જે આલ્ફા એ બધા શેમાં છે એમાં છે એટલા માટે. તો હવે અહીંયા p બિલોંગ્સ ટુ આલ્ફા વન એન્ડ q બિલોંગ્સ ટુ q સચ દેટ q લેસ દેન p થશે, તો આ q બી શું થશે અહીંયા p લેસ q લેસ દેન p છે, મીન્સ q ઇઝ અ પ્રોપર સબસેટ ઓફ p, તો આ p બી શેમાં થશે અહીંયા p એ આલ્ફા વનમાં હશે તો q બી શેમાં થશે બિલોંગ્સ ટુ આલ્ફા વન, વાય બીકોઝ આલ્ફા વન ઇઝ અ કટ ધેન. તો આના પરથી લખી શકાય કે આલ્ફા વન સબસેટ ગામા, ધેર ફોર સો ક્યુ ઇઝ બિલોંગ્સ ટુ ગામા થશે. તો આ બીજી પ્રોપર્ટીઝ બી થઈ ગઈ. હવે આપણે ત્રીજી જોઈએ, તો ત્રીજીમાં જેમ કે પી બિલોંગ્સ ટુ ગામા અને ગામા મેં યુનિયન ઓફ આલ્ફા લીધા સેમ અહીંયા આપણે કર્યું, એ જ રીતે મેં અહીંયા આલ્ફા વન એક્ઝિસ્ટ કર્યા તો અહીંયા મેં આલ્ફા ટુ એક્ઝિસ્ટ કર્યા, તો એ જ રીતે બસ આ ત્રીજી જે પ્રોપર્ટીઝ છે એ બી એ જ રીતે આપણે જોવાની છે. હવે આ ત્રણ પ્રોપર્ટીઝ પછી આપણે પાર્ટ ટુ પ્રૂફ કરવાનો છે કે એ શું હતો સુપ્રીમમ એ ઇઝ ઇક્વલ ટુ ગામા. હવે આ જે થર્ડ પાર્ટ આપણે પ્રૂફ કરીશું તો એના માટે આપણે જોઈએ એ થર્ડ પાર્ટ, મીન્સ એ જે સેકન્ડ પાર્ટ આપણે જોઈએ કે હવે એ આપણે જોઈ લઈએ પ્રૂફ એનું. તો હવે આપણે એ સેકન્ડ પાર્ટ જોઈશું. સેકન્ડ પાર્ટમાં હું અહીંયા લઈ લઉં કે સિન્સ આપણી પાસે ગામા તો છે જ, તો મેં અહીંયા ગામા લીધા યુનિયન ઓફ આલ્ફા વેર આલ્ફા બિલોંગ્સ ટુ એ, સો અહીંયા હું લખી શકું સો આલ્ફા અહીંયા જે છે અહીંયા શું છે ગામા ઇઝ ઇક્વલ ટુ યુનિયન ઓફ આલ્ફા, અને અહીંયા આપણી ખબર છે કે આલ્ફા એ શું છે લેસ ઇક્વલ ગામા ફોર ઓલ આલ્ફા બિલોંગ્સ ટુ એ છે, તો ધેર ફોર અહીંયા આલ્ફા સબસેટ ઇક્વલ અહીંયા આલ્ફા ઇઝ લેસ ઇક્વલ ગામા થશે ફોર ઓલ આલ્ફા બિલોંગ્સ ટુ એ થશે. ધેર ફોર આનો મતલબ એમ થશે કે અહીંયા ગામા એ શું છે અપર બાઉન્ડ થશે એની, તો આના પરથી આપણે લખી શકાય કે ધેર ફોર ગામા ઇઝ એન અપર બાઉન્ડ ઓફ એ થશે, અહીંયા ગામા ઇઝ એન અપર બાઉન્ડ ઓફ એ થશે. ના આવું હવે હું એક એવી, કેમ કે અહીંયા આપણે શું બતાવવાનું છે સુપ્રીમમ એક્ઝિસ્ટ કરવાના છે અને સુપ્રીમમની ડેફિનેશન વાઇઝ જો ગામા એ અપર બાઉન્ડ થશે તો આપણે કોઈ એક એવો ડેલ્ટા એક્ઝિસ્ટ કરીશું. તો હું અહીંયા લઈ લઉં કે નાવ લેટ ડેલ્ટા લેસ દેન ગામા લેશ, અને આ જે આના પરથી આપણે લખી શકાય કે ડેલ્ટા લેસ દેન ગામા, તો આને આપણે આ રીતે લખી શકાય કે ડેલ્ટા ઇઝ અ પ્રોપર સબસેટ ઓફ ગામા લખાય, કેમ કે અહીંયા ડેલ્ટા એ શું છે પ્રોપર સબસેટ ઓફ ગામા. ધેર એક્ઝિસ્ટ હું એક એસ ગામામાંથી એક એક્ઝિસ્ટ થશે એસ સચ દેટ આ એસ એ ગામામાંથી એક્ઝિસ્ટ થશે, તો અહીંયા ડેલ્ટામાં તો નહીં હોય તો એને લખી શકાય કે અહીંયા એસ બિલોંગ્સ ટુ ગામા બટ એસ ઇઝ નોટ બિલોંગ્સ ટુ ડેલ્ટા. નાવ એના પરથી હું અહીંયા લખું કે સિન્સ એના પરથી અહીંયા લખાય કે સિન્સ એસ બિલોંગ્સ ટુ ગામા, તો ગામા ઇઝ ઇક્વલ ટુ શું લીધા યુનિયન ઓફ આલ્ફા વેર આલ્ફા બિલોંગ્સ ટુ એ, સો ધેર એક્ઝિસ્ટ આલ્ફા ડેશ હુ
અહીંયા એમાંથી એક્ઝિસ્ટ કરીશ, એકબીજા આલ્ફા ડેશ લઈશ અહીંયા એમાંથી, તો મેં આલ્ફા ડેશ લીધા તો સચ દેટ આજે એસ હશે એ શું કરશે, ઓલ્સો બિલોંગ્સ ટુ આલ્ફા ડેશ. કેમ? કેમ કે એસ મેં શેમાં, એસ એ શેમાં લીધા, અહીંયા ગામામાંથી એક એક્ઝિસ્ટ કર્યા એસ, તો એસ એ ગામામાં હશે, મીન્સ કે યુનિયન ઓફ આલ્ફા. અને એ યુનિયન આપણે આ ગામા ઇઝ ઇક્વલ ટુ યુનિયન ઓફ આલ્ફા લીધા. હવે આ જે એમાંથી હું અહીંયા એક્ઝિસ્ટ કરીશ કે આલ્ફા ડેશ એક્ઝિસ્ટ થશે, તો એનો મતલબ કે એસ ઓલ્સો શેમાં હશે, આલ્ફા ડેશમાં હશે એવું લખાય. હવે એના પરથી અહીંયા આપણે એ રીતે લખી શકીએ કે ધસ વી હેવ, આપણી પાસે શું છે કે એસ ઇઝ નોટ બિલોંગ્સ ટુ ડેલ્ટા એન્ડ એસ, એક તો નોટ બિલોંગ્સ ટુ ડેલ્ટા એન્ડ એસ બિલોંગ્સ ટુ આલ્ફા ડેશ થશે. આના પરથી લખી શકાય કે આ જે ડેલ્ટા હશે ઇઝ અ પ્રોપર સબસેટ ઓફ આલ્ફા ડેશ. તો આ રીતે લખી શકાય કે આલ્ફા ઇઝ અ પ્રોપર સબસેટ ઓફ આલ્ફા ડેશ. અહીંયા એ રીતે લખી શકાય કેમ કે અહીંયા આપણે આગળ બી જોયું હતું કે અહીંયા પ્રોપર સબસેટ માટે અહીંયા આપણે અહીંયા આગળમાં દેખ્યું હતું, અહીંયા પાર્ટ વન આનું જે જોયું એમાં બી આપણે લખ્યું હતું. તો અહીંયા ડેલ્ટા ઇઝ અ પ્રોપર સબસેટ ઓફ આલ્ફા ડેશ થઈ ગયો. હવે ડેલ્ટા ઇઝ અ પ્રોપર સબસેટ ઓફ આલ્ફા ડેશ, તો આપણે એને આ રીતે લખી શકાય કે ડેલ્ટા ઇઝ અ પ્રોપર સબસેટ ઓફ આલ્ફા ડેશ, વેર આલ્ફા ડેશ એ શેમાં હશે, એમાં હશે. હવે આનો મતલબ શું થયો કે ડેલ્ટા એ અપર બાઉન્ડ તો નહીં હોય, તો આપણે લખી શકાય કે ડેલ્ટા ઇઝ, કેમ કે અહીંયા અપર બાઉન્ડ એ શું થઈ ગઈ આલ્ફા ડેશ, તો આપણે આને લખાય કે ડેલ્ટા ઇઝ નોટ એન અપર બાઉન્ડ ઓફ એ. હવે અહીંયા તમે જોઈ લો કે અહીંયા આપણે જે આ કન્ડિશન, જે આપણે સુપ્રીમમ એક્ઝિસ્ટ થવાની જે આગળ ડેફિનેશન છે સુપ્રીમમમાં, એમાં જ છે કે ગામા ઇઝ એન અપર બાઉન્ડ ઓફ એ, ગામા એ અપર બાઉન્ડ હશે, અને કોઈ બી એક ડેલ્ટા આપણે એક્ઝિસ્ટ કરીશું એ ડેલ્ટા લેસ દેન ગામા હશે, તો આ ડેલ્ટા એ શું હશે, ઇઝ નોટ એન અપર બાઉન્ડ, ડેલ્ટા એ અપર બાઉન્ડ નહીં થાય. તો આ બંને જ્યારે કન્ડિશન થશે તો આપણે એમાંથી સુપ્રીમમ એક્ઝિસ્ટ થશે. તો આના પરથી આપણે લખી શકીએ કે ધસ વી ગેટ, આ લખી શકાય કે ધસ વી ગેટ ગામા એ શું છે, તો ગામા ઇઝ એન અપર બાઉન્ડ આપણને મળી, તો અપર બાઉન્ડ ઓફ એ. એન્ડ બીજું આપણને અહીંયા શું મળ્યું, તો ડેલ્ટા ઇઝ, અહીંયા હું પહેલાં લખી લઉં, ઇફ ડેલ્ટા લેસ દેન ગામા, ડેલ્ટા લેસ દેન ગામા, ધેન આ જે ડેલ્ટા છે એ શું હશે, ઇઝ નોટ એન અપર બાઉન્ડ ઓફ એ. હવે આ જે ડેફિનેશન જ છે આપણે જે આગળ જોઈ હતી સુપ્રીમમની, એની ડેફિનેશન જ છે કે ગામા ઇઝ એન અપર બાઉન્ડ ઓફ એ એન્ડ ડેલ્ટા લેસ દેન ગામા, ધેન ડેલ્ટા ઇઝ નોટ એન અપર બાઉન્ડ ઓફ એ. તો આના પરથી લખી શકાય કે ગામા ઇઝ ઇક્વલ ટુ લિસ્ટ અપર બાઉન્ડ ઓફ એ, ધેર ફોર ગામા ઇઝ ઇક્વલ ટુ લિસ્ટ અપર બાઉન્ડને આપણે શું કહીશું, સુપ્રીમમ ઓફ એ બી કહેવાય. તો આપણું ગામ સુપ્રીમમ ઓફ એ ઇઝ ઇક્વલ ટુ ગામા પ્રૂફ થઈ ગયું. તો આ બંને પાર્ટ પ્રૂફ થઈ ગયા. એના પરથી લખી શકાય કે ધસ ઓર્ડર સેટ આર હેઝ અ લિસ્ટ અપર બાઉન્ડ પ્રોપર્ટી. તો આ થિયોરમ બહુ જ ઇઝી છે, આ થિયોરમ બહુ સારી રીતે કરી લેજો. આપણે આજે થર્ડ પાર્ટ છે એ એકવાર જોઈ લઈએ. આજે સેકન્ડ પાર્ટ પ્રૂફ કર્યો કે ગામા ઇઝ ઇક્વલ ટુ સુપ્રીમમ ઓફ એ, તો એમાં શું આપણે લીધું, પહેલાં ગામા ઇઝ ઇક્વલ ટુ યુનિયન ઓફ આલ્ફા, વેર આલ્ફા ઇઝ લેસ ઇક્વલ ગામા, જેમાં ગામા એ શું છે, ઇઝ એન અપર બાઉન્ડ. હવે ગામા એ અપર બાઉન્ડ છે એ તો થઈ ગયું. હવે આપણે સુપ્રીમમ માટે એક બીજી સુપ્રીમમ માટેમાં ડેફિનેશનમાં ગામા ઇઝ અપર બાઉન્ડ હશે, તો આપણે એક એવો ડેલ્ટા લઈશું કે જે ગામા કરતાં નાનો હશે, અને આ જે ડેલ્ટાને આપણે શું બતાવવો પડશે, ઇઝ નોટ એન અપર બાઉન્ડ, તો એ બતાવીએ. તો આમાં ડેલ્ટા એ શું થઈ ગયું, પ્રોપર સબસેટ ઓફ ગામા, ડેલ્ટા એ પ્રોપર સબસેટ ઓફ ગામા થયું, ધેર એક્ઝિસ્ટ, અહીંયા હું એસ જો ગામામાંથી લઈશ તો એસ એ ડેલ્ટામાં તો નહીં જ હોય, ધેન ફોર એસ બિલોંગ્સ ટુ ગામા, સો આ ગામા એટલે શું, યુનિયન ઓફ આલ્ફા, અને આલ્ફા મૂત અહીંયા આલ્ફા બિલોંગ્સ ટુ એ છે, તો આમાં એમાંથી કોઈ એક બીજા આલ્ફા ડેશ, કેમ કે અહીંયા તો યુનિયનનો સેટ છે, તો એક આલ્ફા ડેશ બી અહીંયા એમાંથી હું એક્ઝિસ્ટ કરું, તો જે એસ હશે એ ઓલ્સો બિલોંગ્સ ટુ આલ્ફા ડેશમાં હશે. આના પરથી આપણે જોયું કે એક તો એસ એ નોટ બિલોંગ્સ ટુ ડેલ્ટા અને એસ બિલોંગ્સ ટુ આલ્ફા ડેશ છે, તો આના પરથી લખી શકાય કે ડેલ્ટા ઇઝ અ પ્રોપર સબસેટ ઓફ આલ્ફા ડેશ. તો આને આ રીતે સિમ્બોલમાં લખાય કે ડેલ્ટા લેસ ધેન આલ્ફા ડેશ.
કેમ કે અહીંયા શું છે, ડેલ્ટા ઇઝ અ પ્રોપર સબસેટ ઓફ આલ્ફા ડેશ, તો એને આ રીતે સિમ્બોલમાં કરી શકાય કે ડેલ્ટા લેસ દેન આલ્ફા ડેશ. અહીંયા આલ્ફા ડેશ એની અપર બાઉન્ડ થઈ ગઈ, ડેલ્ટા તો અપર બાઉન્ડ ના કહેવાય, તો આપણે લખી શકાય કે ડેલ્ટા ઇઝ નોટ એન અપર બાઉન્ડ ઓફ એ. તો આપણને બંને મળી ગયું, અહીંયા ગામા ઇઝ એન અપર બાઉન્ડ ઓફ એ એન્ડ ડેલ્ટા ઇઝ, જ્યારે ઇફ ડેલ્ટા લેસ દેન ગામા હશે તો ડેલ્ટા ઇઝ નોટ એન અપર બાઉન્ડ ઓફ એ. તો આ બંને કન્ડિશન પરથી આપણે અહીંયા સુપ્રીમમ મળી ગયું, તો સુપ્રીમમ એ ઇઝ ઇક્વલ ટુ ગામા. તો આ બધા પાર્ટ પ્રૂફ કરે એના પરથી લખાય કે ધ ઓર્ડર સેટ આર હેઝ ધ લીસ્ટ અપર બાઉન્ડ પ્રોપર્ટી. થેન્ક યુ.